ओम श्री परमात्मने नमः। बधा ज भक्तोने मारा जय श्री कृष्ण। आवो राधा कृष्णना गुणगान गाइए। एक भक्त भगवान ने एम कहे छे, मैंने सब कुछ पाया सांवरे, बस तुझको पाना बाकी है। यूं तो मेरे घर में किसी भी चीज की कमी नहीं, बस तेरा आना बाकी है। प्रभु आवो ने मारा घरे। कृष्ण भगवान एम कहे छे कि दुनिया ने आनंद जोईतो होय तो बधा मने याद करे छे, बधा मारी भक्ति करे छे, पण मने आनंद मेळवो होय तो हूँ राधा पासे जाऊं छू। कारण राधा मने आनंद आपे छे, राधा मारी शक्ति छे, अने माटे आपणे बधा भजन मां गाईए पण छीए। राधा शक्ति बिनान कोई श्यामल दर्शन पावे, हज श्यामल दर्शन पावे। आराधन कर राधे राधे काना भागे आवे, हिज काना भागे आवे। श्री राधे गोविंदा, मन भजले हरि का प्यारा नाम है। गोपाला हरि का प्यारा नाम है, नंदलाला हरि का प्यारा नाम है। श्री राधे गोविंदा, मन भजले हरि का प्यारा नाम है। तो राधा ए महान शक्ति छे। भगवान कहे छे जो तमारे मने पामवो होय तो राधा ने भजो। एक सरस मजानो मीठो प्रसंग तमने संभळावुं छुं, ध्यान थी सांभळो। एक करोड़पति शेठ हता, भक्ति खूब करता हता। एक करोड़पति शेठ ना घरे एक दिवस संत पधार्या। ए शेठे संतनी खूब आगता स्वागता करी, सरस मजानु भोजन कराव्यु, एमने तृप्त कर्या, एमने संतोष पमाड्यो। पछी महाराज ए संतजी एमना घरे थी जरे विदाई थई रह्या हता, त्यारे शेठ बे हाथ जोड़ी अने कहे छे, महाराज श्री मने आशीर्वाद आपो ने। त्यारे संत कहे छे, तमारी पासे तो बधुं ज छे, पछी मारी आगळ शा माटे हाथ जोड़ो छो? तमारी पासे कोई वस्तु नी कमी नथी, भंडार भर्या छे। त्यारे शेठ जी कहे छे, बापजी मारे त्रण त्रण दीकराओ छे, त्रण त्रण वहुओ छे, पत्नी स्वर्गवासी थई चूकी छे, मारी जिंदगी में बस एक ज वातनी कमी छे। अगर मने एक बेटी होत, मने एक दीकरी होत तो मने घणो आनंद थात, हूँ मारा दिलनी बधी वातो एनी आगळ करी शकत। जे वातो हूँ मारा दीकराओ पासे नथी करी शकतो, जे वातो हूँ मारी पुत्र वधुओ पासे नथी करी शकतो, तो कदाच जो मने दीकरी होत तो मारा दुखनी वातो, मारा सुखनी वातो हूँ मारी दीकरी आगळ करत। तो संत बापजी कहे छे, अच्छा एम वात छे, तमने दीकरी नथी एम ने, तो तमे एक काम करो ने, तमे बरसानामां ज रहो छो बराबर, तो तमे राधे राणी ने तमारी दीकरी केम नथी बनावी लेता? तमे राधे राणी ने तमारी दीकरी बनावी दो। तो शेठजी ने तो आ सांभळी बहु आनंद थई गयो, एमना मन मां ए वात वसी गई, हये वात वसी गई। एमणे तेज क्षण थी राधे राणी ने पोतानी दीकरी मानी लीधी। संत बापजी नो आभार मान्यो अने पछी संत बापजी त्यांथी विदाय थया। हवे शेठे शुं कर्युं? शेठजीए पोताना कमरामां भीत पर एक बहु ज मोटू राधा राणीनुं चित्र बनावी दीधुं। जे एमनो सुवानो पलंग हतो बराबर एनी सामेनी भीत पर राधानो मोटू चित्र बनावडाव्यु। शेठ उठे के तरत राधा राणी ने प्रणाम करे, रात्रे शेठ सुई जाए तो पण प्रणाम करे, जमे तो पण प्रणाम करे, क्यांक बहार जाए तो पण प्रणाम करी अने पछी बहार जाए। पोताना मननी बधी ज वातो राधा राणी आगळ हरता फरता शेठजी करता। આજે આમ થયું, આજે તેમ થયું, આજે દુકાનમાં આમ થયું, આજે ધંધામાં આમ થયું, આ શેઠનો નિત્યક્રમ બની ગયો।
હવે એક વખતની ઘટના છે. શેઠના ઘરે એક ચૂડી વેચવા વાળી મનિહારી આવી. બંગડીઓ પહેરવા માટે પહેલા ઘરે ઘરે બધા બહેનો જતા, તો એ સમયે શેઠ પોતાની દુકાન પર હતા અને શેઠના ઘરમાં ત્રણ વહુઓ હતી. તો એ ત્રણેય વહુઓને મનિહારીએ વારાફરતી એમના હાથમાં ચૂડી પહેરાવી. આ મનિહારી ઓળખીતી હતી. દર વર્ષે એક નક્કી કરેલા દિવસે આ શેઠની ત્રણેય વહુઓને ચૂડીઓ પહેરાવવા આવતી હતી. તો મનિહારીએ આવી અને આંગણામાં આવીને અવાજ લગાવ્યો, એ ચૂડીઓ પહેરાવવા માટે આવી છું, વારાફરતી બધી વહુઓ આવી જજો. તો પહેલી વહુ આવી, ઘૂમટો તાણી આવી અને આંગણામાં ઊભી રહી અને હાથ લાંબો કર્યો. મનિહારીએ એને ચૂડી પહેરાવી દીધી. પછી અંદર ગઈ એટલે બીજી વહુ આવી બહાર, એણે પણ ઘૂમટો તાણ્યો. કારણ કે પહેલા તો બહાર ઊભા રહે તો ઘૂમટો તાણવો પડતો. તો બીજે વહુએ પણ પોતાનો હાથ આગળ કર્યો. મનિહારીએ એને પણ સરસ મજાની ચૂડી પહેરાવી દીધી. એ અંદર ગઈ તો ત્રીજી વહુ આવી, એણે પણ હાથ આગળ કર્યો. એને પણ મનિહારીએ ચૂડી પહેરાવી દીધી. અને ત્રણેય ચૂડી પહેરાવ્યા પછી મનિહારી જ્યારે પોતાની પોટલી બાંધવા માટે જાય અને માથા પર મૂકીને ચાલવા લાગે, ત્યાં તો મનિહારી આગળ ચોથો હાથ આગળ આવી ગયો. ચોથો હાથ આગળ આવ્યો એટલે મનિહારીએ વિચાર્યું કે કદાચ શેઠના ઘરે કોઈ મહેમાન આવ્યો હશે અને મહેમાને હાથ લાંબો કર્યો છે, તો મારે એને પણ ચૂડી તો પહેરાવી જ પડે, નહીં તો શેઠનું ખરાબ લાગે. આટલા મોટા વેપારી છે, એમના ઘરે કોઈ મહેમાન આવ્યો હશે એમ સમજી મનિહારીએ એ આગળ જે હાથ લાંબો હતો એને પણ સરસ મજાની ચૂડી પહેરાવી દીધી. અને પછી માથા પર પોતાની બંગડીઓનું પોટલું મૂકી અને પછી સીધી એ શેઠની દુકાન પર ગઈ પૈસા લેવા માટે. અને શેઠજીને કહ્યું કે શેઠજી આટલા પૈસા આપો. તો શેઠ કહે છે, મનિહારી, દર વર્ષે હું તને આટલા જ પૈસા આપું છું, તો આ વખતે તું વધારે કેમ પૈસા માંગે છે? તો મનિહારી કહે છે, શેઠજી, આ વખતે મેં ત્રણ જણને નહીં ચાર જણને ચૂડી પહેરાવી છે, માટે ચાર જણના જ પૈસા લઈશ. શેઠજી કહે છે, પણ ઘરમાં તો ત્રણ જ જણા છે, તો તું ચાર જણના પૈસા શા માટે માંગે છે? હું તને ચોથાના પૈસા નહીં આપું. ત્યારે મનિહારી કહે છે, આપવા હોય તો ચાર ચૂડીના પૈસા આપો, નહીં તો એકના પૈસા મારે નથી જોતા. એમ કહી મનિહારી તો પોતાને ઘેર જતી રહી. શેઠ વિચાર કરવા લાગ્યા. રાત પડી, શેઠ દુકાનેથી પોતાના ઘરે આવ્યા. બધાને પૂછ્યું ત્યારે બધાએ ના પાડી કે અમને આ બાબતની કઈ ખબર જ નથી કે ચોથી ચૂડી કોણે પહેરી. રાત પડી, શેઠ રાધા રાણીને નમસ્કાર કરી અને સૂઈ ગયા. બધી ઘટનાની વાત કરી. તો શેઠ જ્યારે સૂઈ ગયા ત્યારે સ્વપ્નમાં રાધારાણી આવ્યા અને કહ્યું, બાબા, વહુઓને ચૂડી પહેરાવવાનું યાદ આવ્યું, આ તમારી દીકરીને, આ તમારી બેટીને ચૂડી પહેરાવવાનું ભૂલી ગયા. તો શેઠ આ સાંભળી બેઠા થઈ ગયા અને આંખમાં હર્ષના આંસુ આવી ગયા. તરત ઊભા થઈ ગયા, મનિહારીના ઘરે દોડીને ગયા. એનો દરવાજો ખટખટાવ્યો. મનિહારીએ દરવાજો ખોલ્યો તો શેઠ સીધા મનિહારીના ચરણોમાં પડી ગયા અને કહ્યું, તેરે ભાગ બડે જિસે મેને બેટી બનાયા, ઉસકા તુઝે દર્શન હુઆ, ઉસકા તુઝે દર્શન મિલા. વો કોઈ ઓર નહીં, મેરી બેટી મતલબ સ્વયં રાધારાની થી. તો જોયું ભાઈઓ બહેનો, ભક્તિ કરીએ, સાચા મનથી યાદ કરીએ તો ભગવાન પણ પધારે છે અને દર્શન પણ જરૂર દે છે, આપણા મનની ઈચ્છાઓ પણ જરૂર પૂરી કરે છે. બોલો, રાધે કૃષ્ણ સરકાર કી જય, યુગલ સરકાર કી જય. જેવી રીતે શેઠને દર્શન મળ્યા, મનિહારીને દર્શન મળ્યા, એમ સૌ ભક્તોની તમામ મનોકામના પરિપૂર્ણ થાય. એ સાથે જય શ્રી કૃષ્ણ.